विपर्जोय वावाजोडुं पोरबंदर थी 880 किलोमीटर दूर छे। वावाजोडानी असर ने पगले दरिया में पानी नो रंग बदलाई गयो छे। दरिया कांठाना विस्तारों में भारे पवन साथे वरसाद नी आगाही पण छे, त्यारे पोरबंदरना बंदर पर बे नंबरनुं सिग्नल यथावत छे। माछीमारोने पण दरियो न खेडवानी सूचना अपाई छे। तंत्रए आश्रय स्थानो नक्की करवामां आव्या छे अने शहेरमां मोटा भागना विस्तारोमांथी होर्डिंग्स उतारी लेवाया छे। અરબી સમુદ્રમાં સર્જાયેલા બિપરજોય વાવાઝોડું છે તે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે। હાલ આ વાવાઝોડું છે આ પોરબંદરના અરબી સમુદ્રમાંથી 870 કિલોમીટર છે તે દૂર છે। તેની સામાન્ય અસર છે આ પોરબંદરના દરિયામાં જોવા મળી રહી છે। હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ। આ પોરબંદરના દરિયાનો જે રંગ છે તે બદલાઈ ચૂક્યો છે અને સામાન્ય કરંટ છે તે હાલ જોવા મળી રહ્યો છે। તો સાવચેતીના ભાગરૂપે આ પોરબંદરના બંદર ઉપર બે નંબરનું સિગ્નલ છે તે યથાવત જોવા મળી રહ્યું છે। સાથોસાથ માછીમારોને પણ આ દરિયો ન ખેડવાની સૂચના છે તે હવામાન વિભાગ દ્વારા આપી દેવા વાવાઝોડાની વાત કરીએ તો આ વાવાઝોડું છે તે હાલ હવે ધીમે ધીમે મજબૂત બન્યું છે અને આગળ વધી રહ્યું છે। ત્યારે તારીખ 9 એટલે કે આજના દિવસથી છે પોરબંદર સહિતના દરિયાકાંઠાના વિસ્તારો છે તેની અંદર 40-50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। તો સાથોસાથ વરસાદ પડવાની આગાહી પણ છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે। સંભવિત વાવાઝોડાના પગલે પોરબંદરનું જિલ્લા વહીવટી તંત્ર છે તે પણ એલર્ટ જોવા મળી રહ્યું છે। વાવાઝોડું ની સાવચેતીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર દ્વારા અનેક જે સૂચનાઓ છે તે બહાર પાડવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો છે તે વાવાઝોડાની ગંભીર પરિસ્થિતિમાં પણ છે તે મૂર્ખાઈ કરી રહ્યા છે। હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ પોરબંદરના ચોપાટી વિસ્તારના કે જ્યાં લોકો છે તે દરિયાની નજીક લઈ જઈ અને સેલ્ફી પડાવી રહ્યા છે, તો બીજી તરફ ઘણા લોકો છે તે દરિયાની અંદર પગ બોળી રહ્યા છે। હવામાન વિભાગ દ્વારા પણ દરિયાની નજીક ન જવા માટેની સૂચના આપી દેવામાં આવી છે। સાથોસાથ જે સંભવિત વાવાઝોડું છે તેની અસર દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળશે, ત્યારે સાવચેતીના ભાગરૂપે પોરબંદર જિલ્લા વહીવટી તંત્ર છે તે હાલ સંપૂર્ણપણે સજ્જ જોવા મળી રહ્યું છે। માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે। તો બીજી તરફ આ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા છે તમામ સુરક્ષા એજન્સીઓ છે કોસ્ટગાર્ડ નેવી જીએમબી સહિતની જે સુરક્ષા એજન્સીઓ છે તેના સતત સંપર્કમાં છે। તો બીજી તરફ નીચાણવાળા વિસ્તારના લોકોને સમજાવટ પણ કરવામાં આવી છે। સાથોસાથ વાવાઝોડાની અસર થાય તો જો લોકોને સ્થળાંતર કરવાની જરૂર પડે ત્યારે આશ્રય સ્થાનો છે તે પણ હાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નક્કી કરી દેવામાં આવ્યા છે। તો બીજી તરફ શહેરના મોટાભાગના વિસ્તારોની અંદર આવેલા જે હોર્ડિંગ્સ છે તેને પણ ઉતારી દેવામાં આવ્યા છે। આ રીતે સંભવિત આ વાવાઝોડાને લઈને પોરબંદરનું જિલ્લા વહીવટી તંત્ર છે તે હાલ સંપૂર્ણપણે સુસજ્જ જોવા મળી રહ્યું છે। તેજસ પટેલ, વીટીવી ન્યૂઝ, પોરબંદર।